નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા. ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને શીખવીશ વેજીટેબલ ફ્રેન્કી બનાવતા, સાથે જ ફ્રેન્કીમાં નખાતો મસાલો ઘરે કઈ રીતે બનાવવો એ પણ શીખવીશ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મસાલો બનાવવાનું. તો એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે? સંચળ પાવડર, મરી પાવડર, આમચૂર પાવડર તેમજ રૂટીનના મસાલા. એના માટે સૌથી પહેલાં 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. 1 મોટી ચમચી જેટલું મરી પાવડર, જેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે મિત્રો ચાટ મસાલાનો ઉપયોગ કરતા હોય તો અહીં સંચળનો ઉપયોગ કરવાનો નથી. ઓલરેડી ચાટ મસાલામાં સંચળ આવતું હોય છે. તો તૈયાર છે આપણો ફ્રેન્કી મસાલો, જેને તમે કાચની બોટલમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે આપણે જોઈશું ફ્રેન્કી બનાવવા માટે સૌથી પહેલાં ફ્રેન્કીમાં વપરાતી ટીકી કઈ રીતે બનાવી અને ટીકી માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર. 500 ગ્રામ જેટલા બટેકાનો માવો છે, ચીલી ફ્લેક્સ, ફ્રેન્કી મસાલો જે આપણે તૈયાર કર્યો તે, બ્રેડ ક્રમ્સ જો જરૂર પડે તો જ નાખવાના છે, તેમજ આમલીનો પલ્પ. આમલીના પલ્પની જગ્યાએ તમે સોસનો પણ ઉપયોગ કરી શકો. ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ લેશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીશું બટેકાનો માવો. જેને આ રીતે સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે એમાં નાખીશું થોડા ચીલી ફ્લેક્સ, બે મોટી ચમચી જેટલો ફ્રેન્કી મસાલો, 2 ચમચી જેટલું બ્રેડ ક્રમ્સ પાવડર, જે સારું એવું બાઇન્ડિંગ આપે છે, આમલીનો પલ્પ 2 મોટી ચમચી જેટલો. હવે સારી રીતે મિક્સ કરી દેશું. અને જો તમને તીખાશ વધુ પસંદ હોય તો તમે ગ્રીન મરચું પણ નાખી શકો છો. ટેસ્ટ પ્રમાણે જો નમકની જરૂર પડે તો તમારે નાખી શકો છો આ સ્ટેજ પર. તો તૈયાર છે આપણો બટેકાનો માવો. હવે આપણે એમાંથી ટીકી બનાવી લઈશું. આ માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના ટીકી બનાવી લઈશું. આ રીતે હાથમાં તેલ લગાવીને એટલો માવો લઈ આ શેપમાં ટીકી બનાવી લેવાની છે. આ ટીકી થઈ ગઈ છે. એને હવે આપણે તવો ગરમ કરવા મૂક્યો છે, એની પર ચોળવી લઈશું. થોડું તેલ લગાવશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. બધી બાજુ પલટાવતું જવાનું અને શેકી લેવાની છે. હવે આપણે એને સાઈડમાં લઈ લઈશું. આ છે ટોટેલા રેપ, જેની રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એને આ રીતે બંને બાજુ ઓઇલ લગાવીને શેકી લેશું. જેને આ રીતે ફેરવતું જઈને બંને બાજુ શેકી લેવાની છે.
હવે એના ઉપર લગાવીશું ગ્રીન ચટણી, જેની જગ્યાએ તમે શેઝવાન સોસનો પણ ઉપયોગ કરી શકો છો. ગ્રીન ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી લગાવી શકો છો. ત્યારબાદ ટેકી મૂકીશું. કોબી, જેને મેં કદ્દુકસ કરી લીધી છે, ગાજર, જેનું પણ કદ્દુકસ કરી લીધું છે, કેપ્સિકમના નાના ટુકડા, ડુંગળી, ફ્રેન્કી મસાલો, ત્યારબાદ ચીઝ. હવે એને આ રીતે હાથની મદદથી સારી રીતે રોલ વાળી લઈશું. તો આ તૈયાર છે આપણી ફ્રેન્કી. જેને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. આ ફ્રેન્કી થઈ ગઈ છે તૈયાર, જેને તમે સોસ સાથે સર્વ કરી શકો છો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.